મના ભાંગલ માળાલા ભેડું કારણ વિશ્વાસ ને ભાઈ હે મારી કુનારના કોઠાવાળી મારી ગાંડી કતરાણ કારણ જગતમાં વિશ્વાસ થી કોઈ આધીન ધર્મ નથી વિશ્વાસ ની જ આપણું ધર્મ છે ભાઈ બેટા હાજી ગાદી હોય એનો તો હવ ધણી બને મારા પહોળાની જો ભાંગલ ગાદી છે ને મને પુનાના કોઠાવાળી મને કતરાણ ને હાથ કરે અને જો કદાચ જો ભાંગલ ગાડે કદાચ જો આવીને બહી નો જાવ અને જો વકાતર નો જો ભાગલો મેલીને જાવ ને એ પછી મને પુનાના કોઠાવાળી મને કતરાણ ને ખોટ લાગી જાય ઓ કતરાણ ને ખોટ લાગી જાય ઓ સૈકા માથે મને કુનાલના કોઠાવાળી મને ગતરાણને હાથ કરે અને એકદાન બોલાવવાનો જો બત્રી ખાનાનો જેથી જવાબ ન કરું ને એ તેથી મને વકાતરના ભાગલાની મને ગતરાણને ખોઈ લાગી જાય ઓ ખોઈ લાગી જાય ઓ એકીના સમય તેથી ગરવા ગિરનાર ને જેથી અભિમાન આવી ગયું તેથી મારી ગોધવાની ગાંડી મારી ગતરાણ બોલી ઓ બડા એક સાઈડ ચારો ગરવો રાખી દે અને એક સાઈડ મારો ગોધવો ડુંગર રાખી દે કદાચ જો તલફાર વધવા દઉં અને જો તલફાર કદાચ જો ઘટવા દઉં ને એ તેથી મને ગોધવાની ગાંડી મને ગતરાણ ને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ દાદા મૈસૂર ને હાથ કરે અને કદાચ મારી વસ્તી પોકાર કરે અને કોઈ વન વગડે દીકરી કોઈ હમણાંની કદાચ જો આબરૂ લૂંટાતી અને કદાચ જો આવીને ઉભો ન રહું ને એ તેથી મને વકાતાર કુળના મને દાદા મૈસૂર ને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ
પુનામામાં જ્યાં હું અહીંયાથી આગળ માતાજીના મંડપ નીચે પધારો ભાઈ. કારણ મોતીડા એરણમાં ઓળાય ભાઈ જગતમાં મોતીડા હોય એરણમાં ઓળાય માથે પડે કણકેરા ઘા ફૂટે એટલે તો ફટાકિયા કહેવાય ખરાની તો ખરે સબૂત થાય ભાઈ આવડિયા જગ્યામાંથી જદી આવડા પહોળા જદી આઈસરો લીધો વ્યાફુણા તો બરાબર આપણે આવડિયા સૈકા માટે મારા પહોળા પડ્યા છે મને દાદા જેઠા અણજાની દેવી મને હાજી ચક્કર મને હાથ કરે અને કદાચ મારા નો આવડા પહોળા છે ને બેટા જો મારી પાઈકુમાં લેજો પાઈકુ બારા મેલું હમણે हमले તો જને નિંદરે અમારી ગરીબની નિર્ધનિયો હુતો છે ને નિંદર ભૈરો છે ને પેટ ભૈરાના કા જાણ માણસ ને નૈત મરણ ઓલા જાણ ને પૂરા રાજભાઈ પણ ધર્મની વાતો છે બહુ દોયલી છે ધર્મનો માર્ગ છે મનસુખભાઈ કાંટા વાળો છે ધર્મનો માર્ગ રીવી ધર્મના માર્ગ એમને ન હલા જે જે ધર્મની રતિ જાણતા હોય ગતિ જાણતા હોય ને થોડા વધારે હે મારા બાપ સુખા ધણી જેથી આવડિયા શેગા માથે મારા બાપ નરસિંહ હજી છેલ્લા સુવાસા હતા
તેથી આ પાયખું વિનાના ફોટા છે ને પુલિયા તારા હાથમાં હોપી જાઉં છું કે ગયો તો કરણ જોઈજો મારા દાદા જેઠાયણ દાની ભલે એ તને જાજા જહાના હે દાદા 11 વાળાના વારા વીતી ગયા દેવી લગતા કઈ રહ્યો તો તેમ કઈ રહેશે મુઠી જાહેર કરું તો મારા બાપ જેતાની દેવીને મારા બાપ અમરદાસની દેવીને કદાચ હોમતા કઈ રહ્યો તો તે કઈ રહેશે પણ જોઈજે મને પુનિયા લે મને વિશ્વાસ ને વેળ પીલે હમણે નજર ઉખાડીને જોઈજો પાઇપ વિનાના ઢોલ રહેશે કુવાના કાંઠે લઈ જઈને કુવામાં ધક્કો દેવા બેહતી નહીં હો મારી વસ્તી માથે દુબળ જાણી કોઈ દુબાડો કા કરી જાય અને મને સુરસરને હાથ કરે અને કોઈ આંગળી સીધે અને જો કાંડેથી કદાચ જો વાટ નો મેલું સાંભળે સાંભળે નરસિંહ માર્ગે વહી ગયો પણ આ પહુડા છે ને વિશ્વાસ ઓલા કહે છે ને કે આપમાં આડી નથી ધરતીમાં જેથી કોઈ ધણી નતું ને રસ્તો દેખાડ્યો છે પણ આ પુણ્યો તો નો આવડો સમડી જોઈજે ઉડા કુવામાં ઉતારીને રતરા વાગતી નહીં હો સુખિયા માથે પડે દુખડા સેની માથે ઉગે ડાબ ડાબ ઉગી ડમરતી હોય માવતરે માયા મૂકી દીધી હોય ભાઈઓ માંથી ભાવ વહી ગયો હોય અહે મારા બાપ જેઠા અણધાની દેવી મળી જોઈજે તરકડીની સૈગા માથે ગહાવડા પહુડાનો ધણી થઈને બેઠી છો હમણી હમણે
અરે એ નો આવડાના બાવડા ઝાયલા છે ઓ 100 વર્ષનો બાલુડો છે મારા બાપ જેઠા અણધાની દેવી મળી પણ બેટા મારા પહોડા છે જે મેકડી વધેમાં જાય અને જો મારી વસ્તીનો જો ગોવાળીઓ મટી જાવ અને જો મારી વસ્તીને જો વધેમાં લઈ જાય જો લૂંટાવાની વાતો કરું ને તો મને દાદા જેઠા અણધાની દેવી મને ખોટ લાગી જાય ઓ પડે મેરી રાત માં સોકણીઓ હટી ઉભી હમણે એ હે રે યાર દુબરી ખાલના ઘણી બડા એ બરી નાઈટની માલી પર જો છોકરીઓ માયા મેલું હમણે બડા મારા નો આવડા પહોડા છે અને જો મારા નો આવડા પહોડાની જો વધેમાં લઈ જઈને કદાચ લૂંટાવા દઉં અને મારી વસ્તીને હમણે દુધમલની દેવી ભગવાન લોતલ ડુબડું પાણીઓ તનહાય બડું યા મારા બાપ દુધમલની દેવી દેરી બડે મે કાર્ય એટલે ભાઈ થોડુંક દેખાવા તો દિયો આમાં મારા કરા મેં કોઈ દી તારી પાસે મારી હાટો થઈને નથી માંગી પણ જોઈજે એવડી જગ્યા માથે વસ્તી મનમાં આમ લઈને બેઠી છે મારા બાપ દુધમલની દેહી મારા બાપ ભવનની દેહી બધી કારણ માયા જોતી નથી મરતા જોતા નથી મરી દેવી માયા ધન દોલત મારે શું કરવા છે પણ એવડી જગ્યા માથે મારો સકલી વાળો હરી ભેગી કરી કરીને માળો બનાવ્યો છે હે મારા બાપ દુધમલની દેહી મારા બાપ ભવનની દેહી મારો કાર્યનો ગરીબાઈનો માળો છે માળો વિખાવા દેતી નહીં પણ બટા એવડી જગ્યા માથે હમણે
કારણ હજી ભલા માણા વિશ્વાસ એ તારા ભાણેજના છે હો. હમણે હમણે ભલે ભલે મારા બાપ મારા પિયલ હા દાદા ઉદય સુખીએ હાંભળે સાહેબી દુઃખ પડે ત્યારે હાંભળે માને બા પણ જેથી વધેની માલીમાં લાકડીઓના તોરણ થાય તેથી બાપનો દીકરો હોય ઈ હાંભળે જેથી અણકરીઓ આવે માથે દુઃખના વાદળ ઘેરાય પછી મારા બાપ દૂધમલની દેવી હાંભળે હો બધી હે મારા બાપ દૂધમલની દેવી મારી પાવાની દેવી મળી જોઈ ગયો મારા દેહ વધેના ઓળ આવ્યા એ મારું ગરીબનું હાસુ ઉપરાણું તો તારી સિવાય કોણ પણ બેટા પાયો ઉઠી જાય અગોર ઉઠી જાય મારી ગરીબની દેવી તો માયા મેલતી બેટા આ સગત માયા મૂકી દે માથે માં હતી માનો સાયો બેહ્યો હે મારા બાપ દૂધવલની દેવી મળી રોતાને સાના તારી સિવાય કોણ રાખે પણ મારી વસ્તીનું કદાચ આહુડું પડે અને કદાચ જો મારી હાથની હથેળીને માલિકમાં નો છેલી લાવ તો જે મને તારા દુશ્મનની દેવીને મને ખોટ લાગી જાય
ઓદર જતા જેનો બાપ મરી ગયો શરમતા શરમતા શની શનતા હાલે નીકળી હોય કારણ જેથી આવડા પહોળા જેથી ટાઈમ લેવા બેઠા ને તેથી મને સાગરભાઈ નો ફોન આવ્યો ભાઈ 10 11 વર્ષના વાણા બીતી ગયા છે અમારા ભાણે જ પણ મળી આ પહોળા પાસે હૈશે કે નથી તને ખબર છે મને પણ બેટા આવડિયા જગ્યા માથા ગરીબની કદાચ મોટી જાહેર કરું તો ખવડાવી અને મારી બાઈના કદાચ જો કાબડા ચંદરવે જો લેખ લખાવતા જો પાસે પડી જાવ અને કદાચ આવડિયા જગ્યા માથે મને તો દૂધમલની દેવીને મને પાવાની દેવીને મને હાથ કરે અને કદાચ મારા પહોળા હાથ કરે જો આવીને ઊભી ન રહું અને મારા સાગરિયા શું ઓરતો કરસ બેટા મારી વસ્તીનો જો ગોવાડીઓ કદાચ જો મટી જાવ ને હમણે જોઈજો એ નો આવડા પહોળા છે મારા બાપ દુધમલ લીધી મારા બાપ લીધી જગતમાં તારી સિવાય ઓલા કે ને કે આભમાં આણી ન હોય ધરતીમાં કોઈ ધણી ન હોય રોતા કોઈ સાના ન રાખે આહુણું તો મળે આમાં કઈક નીચે બેહો તો મને પૂજે ભાઈ હૈદ કરી હાલો એટલે કઈક શાંતિ જાળવો તો કઈક મજા આવે ભલા માણસ તો પછી આમાં તો હવે ધૂણવાનો વારો વદળી એના જેવું થાય હું ગાય રાખું તમે ધૂણીને વયા જાવ એવું થાય બીજું શું થાય કયો આમાં કઈક દેખાવ તો જોઈ ને કારણ કે છે ને કે અંતરના ઉનાળની તો કોક વેદું મળે તો વચાય બાકી ચિત્તની વાતો ચોરે ન થાય શંકરા તમે કાંઈક સાંભળો તો ગાવાની મજા આવે આ કોઠામાંથી ક્યારે ઉગે અમે ગવડાવડો તો કાંઈક ઉગે નહીં તો પછી ધૂણાવડો બધાને ખબર જ હોય પણ કે છે ને પેલા વનની માલિપા હો હવાસો પંખડાનું ટોળું હોય પ્રભુભાઈ એમાંથી કોઈક દુબળ પંખી હોય નોખું પડી જાય યા સાડેથી ઓલા સાડે ઓલા સાડેથી ઓલા સાડવી જાય કે વિહામો ન મળે આહુણ તો મારા બાપ દુધમલની દેવી દીખી મારો એકલનો ધણી મતતીની મારો એકલનો ધણી કામરૂ દેહની વિદા આવે અને મને પારગરીને હાથ કરજે